Namaste. Svante 7.10 એટલે કે નિયત સંકલન મેળવવા માટે આદેશની રીતમાં આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ તમે પાઠ્યપુસ્તકમાં જોશો તો નિયત સંકલનના કેટલાક ગુણધર્મો આપેલા છે. એટલે કે આ ગુણધર્મો એટલે તમે સૂત્ર તમે યાદ કરો એ જ રીતે તમે ગુણધર્મો યાદ કરવાના છે. તો એક આ ગુણધર્મની મદદથી આપણે નિયત સંકલનની કિંમત ક્યારેક સરળતાથી મેળવી શકાય છે. જો આ ગુણધર્મો આપણી પાસે ના હોય તો ઘણા એવા પ્રશ્નો છે નિયત સંકલનના કે જેનું સંકલિત શક્ય નથી થતું, પ્રમાણિત સૂત્ર આપણે ઉપયોગ કરી શકતા નથી. પરંતુ ત્યારે આપણે આ નિયત સંકલનના ગુણધર્મનો ઉપયોગ કરીને સંકલિત નિયત સંકલન સરળતાથી મેળવી શકાય છે. આ 9 ગુણધર્મો છે. તો પહેલું શું કહે છે કે ચલ કિંમત ફેરવતા કિંમતમાં સંકલિતની કિંમતમાં કોઈ ફેર પડતો નથી. એટલે કે સંકલન a થી b fx dx બરાબર સંકલન a થી b ft dt તમે કરો, ચલ કિંમત બદલાવો તો કિંમતમાં ફેર પડતો નથી. તો પહેલો ગુણધર્મ આપણે શું સમજાવે છે કે ચલ કિંમત બદલાતા તેની સંકલિતની કિંમત બદલાતી નથી. એટલે કે જ્યાં તમે x છે ત્યાં t મૂકી દો અને એમને એમ સંકલન કરો તો એ કિંમત તો સંકલિતની સીમા બિંદુ પર બદલાતા નથી અને તેની કિંમત પણ બદલાતી નથી. બીજો ગુણધર્મ કે સંકલન a થી b fx dx બરાબર માઇનસ સંકલન b થી a fx dx. એટલે કે સીમા તમે બદલાવો, ઉપલી સીમાએ નીચલી સીમા બનાવી દો અને નીચલી સીમાએ તમે ઉપલી સીમા બનાવો તો સંકલિતની કિંમત કેવી બને છે, વિરોધી કિંમત મળે છે. એટલે કે સંકલન a થી b fx dx બરાબર માઇનસ સંકલન b થી a fx dx. ત્યારબાદ બંને સીમાઓ સમાન હોય, સંકલન a થી a ઉપલી સીમા અને નીચલી સીમા સમાન હોય તો સંકલિતની કિંમત કેટલી મળે છે, બરાબર 0. ત્યારબાદ a લેસ ધેન c લેસ ધેન b હોય તો આપણે અંતરાલ આપેલો છે અને એ અંતરાલ ab માં વચ્ચેની કોઈ કિંમત c હોય તો સંકલન a થી b fx dx ના આપણે બે ભાગમાં સરવાળા તરીકે લખી શકાય. સંકલન a થી c, હવે a થી c તમે જેટલા હોય c ની કિંમત કેવી હોવી જોઈએ, a અને b ની વચ્ચે હોવી જોઈએ. તો સંકલન a થી c fx dx વત્તા સંકલન c થી b fx dx તરીકે સરવાળા તરીકે લખી શકાય. પાંચમો ગુણધર્મ સમજાવે છે કે સંકલન a થી b fx dx ની કિંમત સંકલન a થી b f ઓફ a પ્લસ b માઇનસ x dx જેટલી જ થાય છે. એટલે કે બે સીમાઓ છે, ઉપલી અને નીચલી સીમાઓ, અહીંયા તમે ચલ કિંમતમાં તમે ઉમેરો અને એ સીમાઓના સરવાળામાંથી ચલ કિંમત બાદ કરતા જે વિધેયનું મૂલ્ય મળે છે તે જ આ fx નું મૂલ્ય મળે છે અને a થી b સંકલિતની કિંમત સમાન મળે છે. છઠ્ઠો ગુણધર્મ 0 થી a સંકલન ક્યાંથી, 0 થી a fx dx બરાબર સંકલન 0 થી a f ઓફ a માઇનસ x dx થાય. એટલે કે 0 થી a સીમા બિંદુ માટે f x નું સંકલન અને f ઓફ a માઇનસ x નું સંકલન બંને સમાન મળે છે. સાતમો ગુણધર્મ સંકલન 0 થી 2a fx dx બરાબર સંકલન 0 થી a fx વત્તા સંકલન 0 થી a f ઓફ 2a માઇનસ x dx થાય છે. એટલે કે 0 થી 2a ને આપણે બે સરવાળા તરીકે લખી શકાય, 0 થી a વત્તા 0 થી a, 0 થી a fx વત્તા 0 થી a f ઓફ 2a માઇનસ x. આઠમો ગુણધર્મ કહે છે જો f ઓફ 2a માઇનસ x બરાબર fx હોય તો, ઘણી વખત એવા વિધેય હોય છે કે એમાં તમે આ 2a માઇનસ x કરો તો વિધેયનું મૂલ્ય f ઓફ x જેટલું જ થાય છે. તો f ઓફ x હોય તો સંકલન 0 થી 2a f ઓફ x dx બરાબર 2 ટાઈમ્સ બે ગણો સંકલન 0 થી a fx dx. અહીંયા સમાન જે સીમા છે 0 થી 2a બરાબર 2 ટાઈમ્સ 2 સંકલન 0 થી a f
fx dx થાય છે અને જો f of 2a minus x બરાબર minus f of x હોય તો આ ખાસ તમે નોંધ કરશો minus f of x હોય તો સંકલન 0 થી 2a fx બરાબર શું થાય છે 0 તો આ જે આઠમો ગુણધર્મ છે સાતમા આધારિત છે અહીંયા તમને સાતમો શું કહે છે 0 થી a fx વત્તા 0 થી a f of 2a minus x હવે આઠમામાં શું કહે છે કે f of 2a minus x fx હોય એટલે કે આ જે કિંમત છે કેટલી થઈ f of x એટલે કે fx વત્તા fx થયા એટલે શું થયા 2 ટાઈમ્સ 0 થી a fx dx અને જો f of 2a minus x બરાબર minus fx એટલે આ કિંમત કેવી થઈ minus fx બરાબર એટલે 0 થી a fx minus 0 થી a fx થયા તો પ્લસ માઇનસ શું થઈ ગયા 0 અને માટે જો f of 2a minus fx બરાબર minus f of x હોય તો સંકલન 0 થી 2a fx dx બરાબર કેટલા થાય 0 નવમો ગુણધર્મ એમ દર સમજાવે છે કે f યુગ્મ વિધેય હોય એટલે કે f of minus x બરાબર f of x હોય તો સંકલન minus a થી a જો આ સીમા બિંદુ જોશો માઇનસ a થી a fx dx બરાબર શું થશે 2 ટાઈમ્સ 2 બનુ થશે સંકલન 0 થી a fx dx ક્યારે યુગ્મ હોય ત્યારે અને અયુગ્મ વિધેય હોય તો માઇનસ a થી a fx dx બરાબર શું થશે 0 થશે આ બે ખાસ નોંધ કરશો કે f યુગ્મ વિધેય હોય તો સંકલન માઇનસ a થી a fx dx બરાબર 2 ટાઈમ્સ 0 થી a fx dx અને f અયુગ્મ હોય તો અયુગ્મ એટલે કે f of minus x બરાબર minus fx થાય આ પ્રકારના વિધેય માટે સંકલન minus a થી a fx dx બરાબર શું થશે 0 થશે તો આ નવ ગુણધર્મોનો આપણે ઉપયોગ કરી સંકલિત આપણે સરળતાથી મેળવી શકાય છે નિયત સંકલનના ગુણધર્મો છે આ ગુણધર્મોને આધારે આપણે આગળ જોઈશું સ્વાધ્યાય 7.11 સ્વાધ્યાય 7.11 દાખલા નંબર 1 સંકલન 0 થી પાઈ બાય 2 cos સ્ક્વેર x dx આ રીતે જ ખાસ સમજવાની છે આના માટે કોઈ સૂત્ર કે નથી ફક્ત અગાઉ જે આપણે ગુણધર્મ સમજેલા તેનો જ ઉપયોગ કરી અને આ દાખલાની રીત જ સમજવાની છે સંકલન 0 થી π/2 cos સ્ક્વેર x dx નું સંકલન મેળવવા માટે જો આપણે સીધું સંકલન કરવા જઈએ તો શક્ય નથી કોઈ પણ રીતે ખંડસર સંકલન રીતે કે સાંકળનો નિયમ કેસો કે એને આપણે cos વર્ગને આપણે ત્રિકોણમિતિના સૂત્રનો ઉપયોગ કરીને અન્ય ત્રિકોણમિતિમાં ફેરવીએ તો પણ શક્ય નથી તો આવી પરિસ્થિતિમાં આપણે જે ગુણધર્મ આપણે જોયેલા તેનો ઉપયોગ કરી શકાય તો અહીંયા આપણે કયા ગુણધર્મનો ઉપયોગ કરીશું કે સંકલન 0 થી a fx dx બરાબર શું થશે સંકલન 0 થી a f of a minus x dx એ ઉપલી સીમા જે છે તે એમાંથી તમે ચલ કિંમત બાદ કરો તો તેની કિંમત બદલાતી નથી તો અહીં આપણે આ I બરાબર રસુવર્સા નિયમનો ઉપયોગ કરતા સંકલન 0 થી π/2 cos² π/2 minus x dx આ થશે તો cos² π/2 x ને આપણે કિંમત મૂકી શકો કઈ કિંમત મૂકી શકશો cos² બરાબર cos π/2 minus x એટલે કે sin x એટલે આ થશે બરાબર sin² x dx આ બે તમારી પાસે આ કિંમતો છે તો આપણે આ એક સૂત્રનો ઉપયોગ કરેલો એટલે I બરાબર આ સંકલન જે તમારે માંગેલું છે I બરાબર cos² x dx આના માટે આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીએ છીએ તો અહીંયા માટે આપણે સંકલન 0 થી a fx dx બરાબર સંકલન 0 થી a f of a minus x dx નો ઉપયોગ કરીએ છીએ આ ગુણધર્મ આ આપણે જે મૂળ પ્રશ્ન છે તે સમીકરણ 1 કેસો અને a minus x કિંમત મૂકતા છે હવે સંકલિત મળે છે તે સમીકરણ 2 કહીએ 1 અને
ડાબી બાજુની કિંમત કેવી થશે i / i થશે i / i 0 થી pi / 2 cos square x dx સંકલન 0 થી pi / 2 sin square x dx i / i બરાબર શું થશે 2i 0 થી pi / 2 આ સીમા બિંદુઓ બંને કેવી છે સમાન છે એટલે આ બે સરવાળો જે અલગ છે તેને આપણે સાથે લઈ શકાય cos square x sin square x dx આપણે જાણીએ છીએ કે cos square x sin square x બરાબર 1 થશે 0 થી pi / 2 dx એટલે આ 1 નું સંકલન શું થશે x અને એની સીમા બિંદુ કેવી છે 0 થી pi / 2 સીમા બિંદુની કિંમત મૂકતા pi / 2 - 0 બરાબર pi / 2 એટલે 2y બરાબર pi/2 2y બરાબર pi/2 માટે i બરાબર કેટલા થશે pi/4 એટલે સંકલન cos square x dx 0 થી pi/2 નું મૂલ્ય કેટલું આવશે pi/4 i એટલે કે આ છે જે મૂળ પ્રશ્ન છે તે એની કિંમત કેટલી મળે છે pi/4 આ રીતે આપણે ગુણધર્મનો ઉપયોગ કરી અને બે વિધેયોના સરવાળા કરીને આપણે i ની કિંમત મળે છે જો સીધું તમે cos square કે sin square x નું સંકલન મેળવો તો શક્ય નથી પરંતુ આ બંનેનો સરવાળો કરી અને સંકલિત સરળતાથી મેળવી શકાય છે તે જ રીતે આપણે અહીંયા જોઈએ તો અહીંયા પણ આ નિયમનો ઉપયોગ થાય છે f(x) f(a) - x dx તો i બરાબર સંકલન 0 થી pi / 2 વર્ગમૂળમાં sin x ના છેદમાં વર્ગમૂળ sin x વર્ગમૂળ cos x dx અહીંયા આપણે f(a) - x કિંમત મૂકીએ એટલે કે sin(π/2) - x આ વર્ગમૂળમાં છેદમાં પણ વર્ગમૂળમાં sin(π/2) - x જ્યાં પણ x છે ત્યાં આપણે કેટલી કિંમત મૂકવાની છે π/2 - x અહીંયા પણ cos(π/2) - x dx હવે sin(π/2) - x શું થશે હાફ મેન છે જેવું તમને મેં વાક્ય કીધું હતું એ થશે cos x છેદમાં વર્ગમૂળમાં sin(π/2) - x cos x અને cos(π/2) - x થશે sin x dx આ સમીકરણ 1 અને આ સમીકરણ આ 1 અને આ 2 1 + 2 કરતા 1 + 2 i / i કેટલા થશે 2y બરાબર સંકલન 0 થી π/2 વર્ગમૂળમાં sin x ના છેદમાં વર્ગમૂળમાં sin x / વર્ગમૂળ cos x dx / ડાયરેક્ટ તમે લખી શકશો બરાબર છે બંને આપણે અલગ અલગ ન લઈએ dx પછી હવે તમે નેક્સ્ટ દાખલાથી સીધી કિંમત પણ આ રીતે સરવાળો સીધો લખી શકો વર્ગમૂળમાં cos x / વર્ગમૂળમાં cos x / વર્ગમૂળ sin x dx આ બંનેનો સરવાળો કરશો તે તમને સંકલિત મળે છે 0 થી π/2 વર્ગમૂળમાં sin x / વર્ગમૂળ cos x નહીં દર્શાવી દેવાનું થશે અને પછી આ તમને કિંમત મળશે છેદમાં વર્ગમૂળમાં sin x / વર્ગમૂળ cos x / વર્ગમૂળમાં cos x ના છેદમાં વર્ગમૂળ cos x / વર્ગમૂળ sin x dx લસાઅ છે કે અંશ અને છેદ સમાન થશે સંકલન 0 થી π/2 √ sin x + √ cos x ના છેદમાં √ sin x + √ cos x આ કોની કિંમત થાય છે 2y ની કિંમત થાય છે બરાબર આ બરાબર આ dx બરાબર સંકલન 0 થી π/2 આ છેદ અંતર સમાન છે વિદ્યા આ x કેન્સલ થઈ જાય અને મૂકે છે મને છે π/2 આ કોની કિંમત થાય છે π/2 એટલે 2y બરાબર કેટલી કિંમત મળે છે π/2 અને માટે i બરાબર કેટલા મળે છે π/4 તો આ સીધું તમને આ સંકલન જે શક્ય નથી તો ગુણધર્મનો ઉપયોગ કરી બંને સમીકરણ
મળી જાય કે જેને આપણે પ્રમાણ સૂત્રનો ઉપયોગ કરીને સંકલિત મેળવી શકીએ. તો આ દાખલા નંબર 1 અને 2 તમે સમજ્યા, બંનેમાં સમાન રીતે તમારે ગણતરી કરવાની છે. તે જ રીતે દાખલા નંબર 1 અને 2 જે આપણે સમજ્યા, આ જ રીતે દાખલા નંબર 4 અને 3 અને 4 એમાં પણ આ જ નિયમનો ઉપયોગ થાય છે. એ માઇનસ એક્સ વાળો, તો દાખલા નંબર 3 અને 4 તમે HW માં કરશો.